જયરાજસિંહને 3 ટ્રેક્ટર વેચવાના છે અને એક ડ્રીગર મશીન વેચવાનું છે. મગફળી પાડવાનું જે મશીન હોય છે ડ્રીગર મશીન, તે પણ સાથે વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવે ડ્રીગર મશીન પણ તમને મળી જશે. ડ્રીગર મશીન તમને 35,000માં મળી જશે અને બાકી હું તમને આગળ માહિતી આપી દઈશ ડ્રીગરની મશીન અને બધા ટ્રેક્ટરની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર, આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જયરાજસિંહને 3 ટ્રેક્ટર અને એક મગફળીનું ડ્રીગર મશીન વેચવાનું છે. મગફળી કાઢવાનું મશીન છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો ટોટલ વસ્તુ. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો પહેલું ટ્રેક્ટર છે આઈશર 380, 2006ના મોડલનું ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન ગેર હાઇડ્રોલિક એકદમ સારા છે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટાયર મીડિયમ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની આઈશર ટ્રેક્ટરની કિંમત માત્ર 1,85,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં જયરાજસિંહ ફેરફાર કરી દેશે. જયવંતસિંહ, કિંમત ફિક્સ નથી. બીજું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3032, જે 2011ના મોડેલનું છે અને 1 ઓનર છે. એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના ટાયર એકદમ સારા છે, ન્યૂ કન્ડિશનમાં ટાયર છે અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયરની વધારે વાત કરું તો બીકેટીના નવા ટાયર નાખેલા છે. આગળના ટાયર બીકેટીના છે અને 1 ઓનર છે આ ટ્રેક્ટર પણ. ત્રીજું ટ્રેક્ટર છે સોનાલિકા 740. તે ટ્રેક્ટર પણ એકદમ સારું છે, 2001ના મોડેલનું. આ ટ્રેક્ટર પણ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ, લાઇટ, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન પણ પાવરફુલ. આ ટ્રેક્ટરની કિંમત 1,45,000. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે 3 ટ્રેક્ટરની. અને એક મગફળી કાઢવાનું મશીન એટલે કે ડ્રીગર મશીન પણ આપવાનું છે. માત્ર 35,000માં ડ્રીગર મશીન તમને મળી જશે. વધારે માહિતી માટે તમે જસવંતસિંહનો કોન્ટેક કરી લેજો. એક પણ વસ્તુની કિંમત ફિક્સ રાખેલી નથી. જયવંતસિંહનો પહેલા તમે કોન્ટેક કરી લેજો. હવે આ તમામ વસ્તુ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર અને જાંબીડા ગામે જોવા મળશે. રાજકોટ જામનગર હાઈવે ગામ છે જાંબીડા. કોઈ પણ વસ્તુ લેવી હોય તો જયવંતસિંહના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી કોઈ પણ વસ્તુ લઈ શકશો. વિડીયો નીચે જયવંતસિંહ નામ 799025 વાળા નંબર ઉપર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.